विद्यार्थी मित्रों गुड मॉर्निंग, फरी पाछा आप सबनु स्वागत छे। डिप्लोमा फोर्थ सेमेस्टर नी अंदर मेन्युफेक्चरिंग एंजीनियरिंग टू नी अंदर अपनो जे सब्जेक्ट छे एनी अंदर चेप्टर नंबर वन ना आपणे लेक्चर कंटीन्यूअस करी रह्या छे। गई कालना लास्ट लेक्चर नी वात करी हती, एमां आपणे खूब ज इम्पोर्टंट कही शकाय एवी थियरी कही, तो कि कटिंग टूल डायनेमोमीटर विशे माहिती मेळवी हती। कटिंग टूल डायनेमोमीटर ए एक एवं साधन है कि जयरे आप टूल मदद की वर्कपीस पर कटिंग अथवा मशीनिंग प्रोसेस कर रहा हो तरह टूल वर्कपीस पर के मूल्य बर एट के वेल्यूनु फोर्स एप्लाय करे अथवा टूल वे वर्कपीस पर के कटिंग फोर्स लगे एने मापी आपत मतलब एने मपवा एक साधन थू जेने आप कटिंग टूल डायनेमोमीटर कही है। आज आगर वधवाना छे जीटीयूनी अंदर आज एक क्वेश्चन छे ए पण 100% पूछाशे, क्लियर छे। तफावत तरीके तमने आ क्वेश्चन छे तफावत बनावीने पूछवामां आवशे 4 मार्क्स नी अंदर। तो आजनो आ लेक्चर पते एटले आपणे फरी पाछा 4 मार्क्स छे ए रोकड़ा कलेक्ट करी लईशुं। शुं कहे छे जोजो ध्यानथी, ऑर्थोगोनल अने ऑब्लिक कटिंग, क्लियर छे। हवे थोड़ू तमे ध्यानथी सांभळजो, तो आ सब्जेक्टनी अंदर आ जे टॉपिक छे एमां तमने जाणवा मळशे कि भाई इंडस्ट्रीमां कई रीतना काम थाय छे ते सौथी वधु, क्लियर छे। तो स्टार्ट करे छे आजनी थियरी आपणी ऑर्थोगोनल अने ऑब्लिक कटिंग। तो ज्यारे पण आपणे टूलनी मददथी कटिंग के मशीनिंग ऑपरेशन करीए कोई पण मशीन उपर, तो बेसिकली बे ज रीतना कटिंग ऑपरेशन थाय छे, जेमां पहेलू छे ऑर्थोगोनल अने बीजू छे ऑब्लिक कटिंग, क्लियर छे। हवे ऑर्थोगोनल छे ने ए कयो वर्ड थई गयो, तो कि इंग्लिश वर्ड थई गयो, तो तमने गुजरातीमां मारे समजावू पड़े, क्लियर छे। तो जे ऑर्थोगोनल छे एनो मतलब शुं थाय छे, काटखूणीय। ऑर्थोगोनल कटिंग छे एने आपणे शुं कही शकीए छे, काटखूणीय अथवा तो द्विमापीय कटिंग कही शकीए छे। ઇંગ્લિશમાં શું બોલાય? ઓર્થોગોનલ અથવા તો ટુ ડાયમેન્શનલ કટિંગ, લખવું હોય તો લખી લેજો, અમુક છોકરા છે ઇંગ્લિશ મીડિયમવાળા, નોટ ડાઉન કરી લેજો, કાટખૂણીય એટલે ઓર્થોગોનલ કટિંગ અને દ્વિમાપીય એટલે ટુ ડાયમેન્શનલ કટિંગ, એવો મતલબ થાય છે। હવે તમારે ખાસ સાંભળવાનું છે, જો કાટખૂણીય એટલે કાટખૂણો, તમને અહીંયાથી થોડો ઘણો ખ્યાલ આવી ગયો હશે કે કશે ને કશે કાટખૂણો બનવો જોઈએ, ક્લિયર છે। તો જ્યારે ટૂલની કટિંગ ફેસ અને ટૂલની મુમેન્ટ અથવા ગતિની દિશાને કાટખૂણે એટલે કે 90 ડિગ્રી આવેલી હોય ત્યારે તે પ્રકારના કટિંગ ઓપરેશનને કાટખૂણીય અથવા દ્વિમાપીય કટિંગ કહેવામાં આવે છે, ક્લિયર છે। બહુ જ સિમ્પલ લેંગ્વેજ આપી છે અને બહુ જ સિમ્પલ રીતે તમને સમજાવે છે। અહીંયા તમારી ફિગર ઉપર ધ્યાન રહેવું જોઈએ, જો આ આપણો છે ને વર્કપીસ છે, ક્લિયર છે, અને આ આપણો ટૂલ છે। તો જ્યારે કટિંગ ટૂલની ફેસ એટલે આજે તમને દેખાય છે આ સાઈડની જે જગ્યા છે ને એ કટિંગ ટૂલની ફેસ કહેવાય, તો એ કટિંગ ટૂલની ફેસ એટલે આપણે એક સીધી લીટી દોરીએ તો આ કટિંગ ટૂલની ફેસ થઈ ગઈ, એ વર્કપીસની એક્સિસ સાથે એટલે વર્કપીસની સેન્ટર લાઇન કઈ થઈ ગઈ આ। તો જ્યારે પણ સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલ અથવા કટિંગ ટૂલની કટિંગ ફેસ વર્કપીસની ઉપર આપણે જે મોમેન્ટ જે ગતિ કરીએ છીએ વર્કપીસની ઉપર આપણે જે ટૂલની મુમેન્ટ અથવા ગતિ કરાવીએ છીએ એ ગતિ સાથે અથવા એ એક્સિસ સાથે જો 90નો ખૂણો બનાવે, 90નો ખૂણો એટલે 90 ડિગ્રી, તો ટૂલ અને વર્કપીસની એક્સિસ વચ્ચે જે કંઈ પણ ખૂણો બને અને એ જો ખૂણાની વેલ્યુ 90 ડિગ્રી હોય, 90 ડિગ્રીનો ખૂણો બનતો હોય, 90 ડિગ્રીનો ખૂણો એટલે ગુજરાતીમાં કાટખૂણો કહેવાય, તો એવા પ્રકારના કટિંગ ઓપરેશનને આપણે કાટખૂણીય અથવા દ્વિમાપીય કટિંગ કહીએ છે, ક્લિયર છે। અહીંયા તમે જો થોડું તમને 3D બતાવ્યું છે, 3D અંદર આ ટૂલ છે, આ વર્કપીસ છે, અહીંયા જો તમારો 90નો ખૂણો બને છે, તો જ્યારે પણ ટૂલ અને વર્કપીસની સેન્ટર એક્સિસ વચ્ચે 90 ડિગ્રીનો ખૂણો બનતો હોય અને એ રીતના કોઈ કટિંગ કે મશીનિંગ ઓપરેશન થતું હોય, જેને આપણે કયું ઓપરેશન કહીએ છીએ, ઓર્થોગોનલ કટિંગ કહીએ છીએ અથવા ટુ ડાયમેન્શનલ કટિંગ કહીએ છીએ। એ જ રીતના જો
ऑब्लिक नी वात करिए, ऑब्लिक कटिंग नी वात करिए, तो ऑब्लिक कटिंग ने बीजी लैंग्वेज में त्रिमापीय कटिंग एटले के थ्री डायमेंशनल कटिंग ऑपरेशन पण कहेवाय छे। क्लियर? ऑर्थोगोनल तो टू डायमेंशनल, ऑब्लिक तो थ्री डायमेंशनल। हवे शुं थशे ऑब्लिक कटिंग नी अंदर? तो बहु सीम्पल छे, आ तमारी वर्कपीस नी एक्सिस छे, आ आपणी टूल नी फेस छे। तो ज्यारे वर्कपीस नी सेंटर एक्सिस अने टूल नी कटिंग फेस वच्चेनो एंगल जो 90 करता ओछो बनतो होय, 90 नी बनवो जोईए, 90 सिवाय कोई पण बने, 60 बने, 75 बने, 40 बने, 45 बने, वॉट एवर, 90 करता ओछो खूणो बने कटिंग टूलनी फेस अने वर्कपीसनी एक्सिस वच्चे, 90 करता कोई बीजा मापनो खूणो बने, 90 करता ओछा मापनो खूणो बने, तो एने आपणे ऑब्लिक कटिंग अथवा तो त्रिमापीय एटले के थ्री डायमेंशनल कटिंग कहीए छे। क्लियर छे? तमारे एक्जामनी अंदर एक आ फिगर अने आ फिगर खास दौरवानी छे के जेथी एक्जामिनरने ख्याल आवी जाए કે છોકરો હોશિયાર છે અને એને કન્સેપ્ટ ક્લિયર છે, એને વ્યવસ્થિત થિયરી વિશે નોલેજ છે। ક્લિયર છે? હવે ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે મેં તમને કીધું એ રીતના કે ઇન્ડસ્ટ્રીમાં કયા રીતના કટિંગ ઓપરેશન થતું હશે, કે ભાઈ ઇન્ડસ્ટ્રીમાં કટિંગ ઓપરેશન થતું હશે તો કઈ રીતના થતું હશે? તો યાદ રાખો, ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધુ કટિંગ ઓપરેશન થાય છે ત્રાસી કટિંગ રીતથી। એટલે કે જે ઓબ્લિક કટિંગ છે ને આપણું 90 કરતાં ઓછાવાળું, સૌથી વધુ ઇન્ડસ્ટ્રી અંદર એ મેથડ વપરાય છે। શું કામ વપરાય છે એ હું તમને આ તફાવતની અંદર સમજાવીશ। ક્લિયર? તો આગળ આપણે જે થિયરી જોઈ અલગ અલગ, કઈ? ઓર્થોગોનલ કટિંગ એટલે કે કાટખૂણિયા કટિંગ અને ઓબ્લિક કટિંગ એટલે કે ત્રાસી કટિંગ, એનો તફાવત તમને અહીં આપ્યો છે। તફાવત વાંચશો, તફાવત તૈયાર કરશો એટલે 4 માર્ક્સનો ક્વેશ્ચન તૈયાર થઈ જશે, અને સાથે સાથે બીજી જે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છે એ પણ તમને અહીંયાથી મળી જશે। તો હવે તમારે ખાસ લેક્ચરને સ્ટોપ કરવાનો છે અને ક્લાસ નોટની નીચે આ રીતનું એક ટેબલ બનાવવાનું છે, પેજની સેન્ટરમાં લાઇન દોરવાની છે, એક બાજુ કાટખૂણિયા કટિંગ અને બીજું બાજુ ત્રાસું કટિંગ, એવું ટાઇટલ મારવાનું છે। જો ઇંગ્લિશમાં કાટખૂણિયાને શું કહેવાય છે? ઓર્થોગોનલ કટિંગ, અને આ જે જમણી બાજુ ત્રાસું કટિંગ છે એને ઓબ્લિક કટિંગ કહેવાય છે। દર વખતે હું એકની એક વાત નહીં બોલું, એકને એક વાત બોલીશ તો તમને કન્ફ્યુઝન થશે, એટલે તમારી ધ્યાન તમારી નજર ડિસ્પ્લે ઉપર હોવી જોઈએ અને હું જે બોલું છું તમારે શાંતિથી સાંભળવાનું છે। ચાલો, કાટખૂણિયા કટિંગ, ઓર્થોગોનલ કટિંગમાં શું કહે છે? તો કે ફીડ અને નાઇફ એજ વચ્ચેનો ખૂણો 90નો રહે છે। શોર્ટમાં કહી દીધું, તમે જે ટૂલને ફીડ કરાવો ને, ટૂલને જે ગતિ આપો એને ફીડ કહેવાય, અને એની જે કટિંગ સરફેસ છે એને નાઇફ એજ કહેવાય। તો ફીડ અને નાઇફ એજ વચ્ચેનો ખૂણો 90 ડિગ્રીનો રહેશે, 90નો ખૂણો રહેશે। ત્રાસી કટિંગમાં શું કહે છે? ત્રાસી કટિંગમાં સેમ ફીડ અને નાઇફ એજ વચ્ચેનો ખૂણો 90 કરતાં કેવો રહેશે? ઓછો। સમજ પડી? ઓર્થોગોનલમાં 90 રહેશે, ઓબ્લિક ત્રાસીમાં 90 કરતાં ઓછો રહેશે। સિમ્પલ યાદ રહી જાય, બહુ સિમ્પલ વસ્તુ છે, સરસ વસ્તુ છે। ઓર્થોગોનલ કટિંગમાં બીજું શું કહે છે? કર્ટન બર પ્રભાવિત ક્ષેત્રફળ ઓછું હોય છે, જે કટિંગ ફોર્સ લાગે છે ને, જે ટૂલનો ઘસારો થાય છે, એવું પ્રભાવિત ક્ષેત્રફળ એટલે કે સરફેસ કોન્ટેક્ટ જે થાય છે ટૂલ અને વર્કપીસનો એ બહુ જ ઓછો થાય છે। એની સરખામણીમાં ત્રાસી કટિંગની અંદર જે કર્ટન બર છે એની અંદર જે ક્ષેત્રફળ છે એટલે કે જે સરફેસ કોન્ટેક્ટ થાય છે ટૂલ અને વર્કપીસનો એ વધારે થશે। હવે આનો ફાયદો શું થાય? તો કે જેટલું પ્રભાવિત ક્ષેત્રફળ ઓછું ને, એટલું ટૂલ ઓછું ઘસાય, જેટલો સરફેસ કોન્ટેક્ટ ઘટે, જેટલો સરફેસ કોન્ટેક્ટ ઓછો થાય એટલું ટૂલ ઓછું ઘટે, સોરી ફરી પાછું એકવાર, જેટલો સરફેસ કોન્ટેક્ટ પ્રભાવિત ક્ષેત્રફળ ઓછું હોય એટલું ટૂલ ઓછું ઘસાય, ટૂલ ઓછું ઘસાય તો ટૂલની લાઈફ કેવી હશે? વધારે હશે। ક્લિયર છે? નીચે પણ તમને જ કીધું છે, ટૂલની લાઈફ વધારે હોય છે જ્યારે કાટખૂણિયામાં ટૂલની લાઈફ ઓછી હોય છે। ચોથો પોઈન્ટ શું કહે છે? ઉષ્ણ તાપમાન વધારાનો દર પ્રમાણમાં સામાન્ય રહે છે। હવે આ તો તમને દરેકને ખબર હોવી જોઈએ કે જ્યારે ધાતુના ટુકડા અથવા કોઈ ધાતુ એકબીજાના કોન્ટેક્ટમાં આવીને
એની વચ્ચે મોમેન્ટ એટલે કે મોશન ક્રિએટ થાય એટલે કે ધાતુ એકબીજા સાથે ઘસાય તો એ ઘસારાને કારણે એ જે ફ્રિક્શનલ ફોર્સ લાગે છે એના કારણે ઘણી બધી ઉષ્મા ઉર્જા એટલે કે ગરમી ક્રિએટ થાય છે, ગરમી ઉત્પન્ન થાય છે. ક્લિયર છે? તો એ જે ઉષ્મા ઉર્જા છે જે ગરમી ઉત્પન્ન થાય છે એને લોકો શું કહે છે? ઉષ્ણ તાપમાન વધવાનો દર, ટેમ્પરેચર જે વધે છે એનો રેટ. તો એ કાટખૂણિયા કટિંગમાં કેવો રહે છે? ઓછો રહે છે. કેમ? તો કે સરફેસ કોન્ટેક ઓછો થાય છે એટલા માટે. એની કમ્પેરમાં ઓબ્લિક કટિંગમાં સરફેસ કોન્ટેક વધુ થતો હોવાથી ઉષ્ણ તાપમાન વધારાનો દર અથવા ઉષ્ણ તાપમાન ટેમ્પરેચર વધવાનો દર ઓછો રહે છે. પહેલાંમાં સામાન્ય રહે છે, આમાં ઓછો રહે છે. ક્લિયર છે? આગળ પાંચમો પોઈન્ટ, જો તમે ઓર્થોગોનલ કટિંગ ઓપરેશન કરશો, જો નિશ્ચિત ટૂલ લાઈફે મટીરિયલ રિમૂવલ રેટ ઓછો રહે છે. આ જે MRR છે ને, MRR એનો મતલબ શું થાય છે? લખી લેજો નીચે ક્લાસમાં, ક્લાસ નોટની અંદર નીચે બ્રેકેટમાં લખી લેજો, MRR ઇઝ ઇક્વલ ટુ મટીરિયલ રિમૂવલ રેટ. તો કોઈ ચોક્કસ ટૂલ લાઈફ, તમે એમ કહો કે ભાઈ મેં એક નવું ટૂલ ખરીદીને લાવ્યો છું, આ ટૂલ મારું 150 દિવસ ચાલવું જોઈએ, અથવા તો આ ટૂલમાંથી મારા 350 વર્કપીસ બનવા જોઈએ, તો નિશ્ચિત ટૂલ લાઈફ થઈ ગઈ કે આ ટૂલમાં તમારા 350 વર્કપીસ પરફેક્ટ બનશે. તેવી નિશ્ચિત ટૂલ લાઈફ હે જે મટીરિયલ રિમૂવલ રેટ હોય છે એ ખૂબ જ ઓછો મળે છે. જ્યારે ઓબ્લિક કટિંગની અંદર નિશ્ચિત ટૂલ લાઈફ હે મટીરિયલ રિમૂવલ રેટ વધારે હોય છે. તથા આગળ શું કહે છે નેક્સ્ટ પોઈન્ટ, ઓર્થોગોનલ કટિંગની અંદર કાટખૂણિયા કટિંગમાં પેદા થતી ચીપ ગૂંચવાડાના રૂપે નીકળે છે. લાંબી લાંબી ચીપ નીકળે તમારી, જે ચીપ્સ નીકળે ને, મટીરિયલ જે રિમૂવ થાય, મટીરિયલ જે નીકળે છે વર્કપીસ પરથી, એ લાંબી ચીપ સ્વરૂપે એટલે કે ગૂંચરા સ્વરૂપે નીકળે છે. જ્યારે ત્રાસી કટિંગમાં એટલે કે ઓબ્લિક કટિંગમાં પેદા થતી ચીપ સામાન્ય સંજોગોમાં સર્પાકાર હોય છે. સર્પાકાર એટલે કેવી? સાપ એમ ઝીકઝેક આ રીતની સાપ આકાર હોય છે. અને આમાં કેવી થાય છે? એમ ગુજરાવાળી નીકળે છે, જલેબી જેવી. તો ઓર્થોગોનલ કટિંગમાં જલેબી જેવી ગુજરાવાળી નીકળશે અને ત્રાસી કટિંગમાં થોડીક સાપ જેવી નીકળશે, સર્પાકાર. લાસ્ટ પોઈન્ટ શું કહે છે? ઓર્થોગોનલ કટિંગમાં સરખામણીમાં સ્પેસિફિક પાવર વપરાશ વધારે છે. તમે જ્યારે કાટખૂણ અથવા કાટખૂણિયું અથવા ઓર્થોગોનલ કટિંગ ઓપરેશન કરશો ત્યારે મશીન પાવર પણ વધારે યુઝ કરશે, એટલે કે મશીન છે ને ઇલેક્ટ્રિસિટી વધારે યુઝ કરશે. જ્યારે ત્રાસું કટિંગ ઓબ્લિક કટિંગની વાત કરીએ તો એમાં સ્પેસિફિક પાવર વપરાશ એટલે કે મશીન છે, મશીન ટૂલ છે એ ઓછો પાવર યુઝ કરશે. ક્લિયર? હું લાસ્ટમાં તમને સમજાવું કે કેમ ઇન્ડસ્ટ્રીવાળા ત્રાસું કટિંગ સૌથી વધારે વાપરે છે. ઉપયોગની વાત કરીએ તો ઓર્થોગોનલ કટિંગ ઓપરેશન છે એ મશીન શોપમાં નાઇફ ટર્નિંગ જે ઓપરેશન થાય છે, આપણે શીખીશું કોલેજ ખુલશે ત્યારે ટર્નિંગ ઓપરેશન, કેટલાક પ્રકારના બ્રોચિંગ અને સ્લોટિંગ, આ પણ એક પ્રકારનું ઓપરેશન છે. ટર્નિંગ, બ્રોચિંગ, સ્લોટિંગ, પાર્ટિંગ, પાર્ટ પાડવા, સ્લોટ પાડવા, શેપિંગ, ગ્રુવિંગ, પ્લેન મિલિંગ, સપાટ સપાટી બનાવી, પ્લેન ઇન્ડેક્સિંગ, આ બધા ઓપરેશનની અંદર આપણે ઓર્થોગોનલ કટિંગ ઓપરેશન યુઝ કરીએ છીએ. જ્યારે ઓબ્લિક કટિંગ ક્યાં યુઝ થાય છે? તો કે ભાઈ ઇન્ડસ્ટ્રીની અંદર મોટા ભાગમાં જ્યાં તમારે જથ્થાબંધ વસ્તુ બનાવવાની હોય ત્યાં તમારી મોટા ભાગે ત્રાસી કટિંગ એટલે કે ઓબ્લિક કટિંગ ઓપરેશન મોટા ભાગે વપરાય છે. છતાં પણ આપણને એક્ઝામ્પલ આવી પાછું જોઈ લઈએ. બોરિંગ, ડ્રેસિંગ તેમજ મોટાભાગના જથ્થાબંધ ઉત્પાદનમાં ત્રાસી કટિંગ પદ્ધતિ વપરાય છે. મેં કીધું એ રીતના ડ્રિલિંગ, ચીલા ચાલુ ટર્નિંગ એટલે કે જે રેગ્યુલર જે ટર્નિંગ થાય છે ને, જનરલ ટર્નિંગ ઓપરેશન, ફેસ મિલિંગ જ્યાં પોઝિટિવ અને નેગેટિવ રેક એંગલ વપરાશમાં લેવામાં આવે છે. આપણને થોડી કોમ્પ્લિકેટેડ વસ્તુ છે, આપણે શીખીશું પોઝિટિવ નેગેટિવ રેક એંગલ. તો એવા ઓપરેશનની અંદર આપણે ત્રાસું કટિંગ વાપરીએ છીએ. તો સિમ્પલ આપણને એક કમ્પેરિઝન ટેબલ આપી દીધું, એક તફાવત આપી દીધો કે ભાઈ કાટખૂણિયા કટિંગ, ઓર્થોગોનલ કટિંગ, ત્રાસું કટિંગ એટલે કે ઓબ્લિક કટિંગ, એની વચ્ચે મેજર ડિફરન્સ શું છે, મોટો તફાવત શું છે. અને મેં તમને કીધું એ રીતના કે સૌથી વધુ ઇન્ડસ્ટ્રીની અંદર કઈ પદ્ધતિ વપરાય છે, તો કે સૌથી વધુ ઇન્ડસ્ટ્રીની અંદર ત્રાસી કટિંગ પદ્ધતિ વપરાય છે, એટલે કે રાઈટ સાઈડ પર જમણી. ત્રાસું કટિંગ એટલે એને શું કહેવાય? ઓબ્લિક કટિંગ ઓપરેશન વપરાય છે. હવે શું છે?
શું કામ એટલા માટે મોટાભાગની ઇન્ડસ્ટ્રીમાં ઓબ્લિક કટિંગ વપરાય છે? તો સૌથી પહેલાં તમે જોયું, નિશ્ચિત ટૂલ લાઈફ એમ મટીરિયલ રિમૂવલ રેટ વધારે મળે છે. જે ચીપ છે એ સર્પાકાર આકાર ઉત્પન્ન થાય છે, એટલે આપણે એને ઇઝીલી હેન્ડલ કરી શકીએ છીએ. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ છે વિદ્યાર્થીઓ, સ્પેસિફિક પાવર કન્ઝપ્શન, કે જે મશીન છે ને જ્યારે ઇલેક્ટ્રિસિટી વાપરશે તો આખું મશીન આપણું જે ઓલ ઓવર જે ઇલેક્ટ્રિસિટી છે ઓછી વાપરશે. જ્યારે તો આપણે સેમ મશીન ઉપર જો આપણે કાટખૂણીઓ કટિંગ કરશું તો ઓબ્લિક કટિંગની કમ્પેરમાં કાટખૂણીઓ કટિંગમાં સેમ મશીન વધારે પાવર વાપરશે. તો આપણે તો ઇલેક્ટ્રિસિટી બિલ પણ બચાવવાનું છે, તો આપણી ટ્રાય કેવી રહેવી જોઈએ? આપણી ટ્રાય કેવી રહેવી જોઈએ કે ભાઈ ઓબ્લિક કટિંગ જ વાપરીએ, કે જેથી મશીનને ઓછી ઇલેક્ટ્રિસિટીની જરૂર પડે અને મશીન જે છે આપણું એ ઓછા પાવરથી ચાલે અને આપણા પૈસા બચે. બાકી બધી પણ વસ્તુ તમે જોઈ લીધી, ક્લિયર છે? તો આ લેક્ચર તમારો પતે એટલે તમારે પછી વિડીયો પુશ કરીને, સ્ટોપ કરીને, આ જે તમને ટેબલ આપ્યું છે ઓર્થોગોનલ ઓબ્લિક કટિંગ, એ તમારે તૈયાર કરી લેવાનું છે. અત્યારે તમને ગેરંટી આપું છું, 100% 4 માર્ક્સની અંદર આ ક્વેશ્ચન જીટીયુમાં આવશે આવશે ને આવશે જ. તો અહીંયા સુધી રાખે છે આજનો લેક્ચર, મળીશું આવતીકાલે. થેન્ક યુ.